नमस्कार, नॉर्थ गुजरात एजुकेशन मुंबई संचालित अरविंद जीवाभाई प्राथमिक शाला में आपनु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आज अपने धोरण 6 गुजराती जेमा काव्य प्रकार शीखवानो छे, पगले पगले जेनो कृतिनो प्रकार छे शौर्य गीत। सौथी पहला अपने कवि परिचय मेळवी लईए तो पगले पगले काव्यना कवि छे संत बाल। संत बाळनो जन्म 26/8/1904 અને મૃત્યુ 26/3/1982 માં થયું હતું। સંત બાળનો જન્મ મોરબી તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો। સંત બાળનું સંસારી નામ શિવલાલ હતું। તેઓ ક્રાંતિકારી જૈન હતા। જૈન ધર્મ ભારતીય દેશનો તેમજ આધ્યાત્મ વિષયકનું વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું। સમાજ ઘડતરના તેમણે કાર્યો કર્યા હતા। તેમની પ્રેરણાથી ગુજરાત અને મહારાષ્ટ્રમાં કેટલીક સંસ્થાઓ મુનિશ્રીના આદેશ પ્રમાણે કાર્ય કરી રહી છે। તેમણે લખેલા પુસ્તકો છે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વવાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા 10 પુસ્તકોનું સર્જન કર્યું હતું। પ્રસ્તુત શૌર્ય ગીતમાં એટલે કે કૂચ ગીતમાં કવિએ ડગલે પગલે ડગલે આગળ વધવાનું કહ્યું છે। જીવનના માર્ગમાં મુશ્કેલીઓ આવે તેનો સામનો કરી જીવન પંથને ઉજાળવાનું કહેવામાં આવ્યું છે। તો આપણે કાવ્યની સમૃદ્ધિ મેળવી લઈએ કે પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા, અંતરને અજવાળી વીરા પંથ તારો કાપે જા। તો તેને આપણે સમજીશું કાવ્ય પંક્તિને કે પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા, અંતરને અજવાળી વીરા પંથ તારો કાપે જા। અહીંયા વીરા શબ્દ અહીંયા તેનો અર્થ છે ભાઈ, પરંતુ ભાઈ કોણ? તો આપણા સૌના માટે શબ્દ વાપર્યો છે વીરા। તો હે વીરા, જીવનમાં ડગલે ને પગલે સાવધાન રહીને તું બધે પ્રેમની ભાવના પાથરતો રહે, તારા મનને સ્વચ્છ કરીને તારા જીવનના માર્ગમાં આગળ વધતો જા। તેના શબ્દાર્થ જોઈએ કે સાવધ એટલે કે સાવચેત, પ્રેમળતા એટલે કે પ્રેમભાવ, અંતર એટલે મન, અજવાળવું એટલે સ્વચ્છ કરવું, વીરા એટલે ભાઈ એટલે જે આપણા બધા માટે શબ્દ વાપર્યો છે, પંથ એટલે માર્ગ રસ્તો। કાંટા આવે કંકર આવે ધોમ દખંતી રેતી આવે, એટલે કે આપણા જીવનમાં જે દુઃખ આવે છે તો એ દુઃખ કેવા દુઃખને કોની સાથે સરખાય, કેવા કેવા દુઃખ આવે છે તો તારા માર્ગમાં તારા જીવનમાં કાંટા સ્વરૂપ એટલે કે જે જીવનમાં અડચણ આવે, કાંકરા સ્વરૂપ એટલે કે જે મુશ્કેલી આવે કે સખત તાપમાં તપેલી રહેતી એટલે કે જીવનની કસોટી કરે એવા દુઃખો આવે, તો તેનો આપણે શબ્દાર્થ જોઈએ કે કાંટા એટલે કંટક, સૂળ, કંકર એટલે કાંકરા, ધોમ દખંતી એટલે કે ધોમ એટલે કે સખત તાપ તડકો, અને દખંતી એટલે કે દખવું એ તપવું, સખત તાપથી તપેલી રહેતી। ખાંડાની ધારે ને ધારે ધૈર્ય ધારી ચાલ્યો જા, દુર્ગમ પંથ કાપે જા। ખાડાની ધારે એટલે કે ઘણા જ વિકટ માર્ગે એટલે સાહસ ભરેલા કાર્યો કરવા, એટલે કે જે દુઃખ આવે છે તો એ દુઃખને તું દૂર કરતો જા, એટલે કે આગળ વધતો જા, દુઃખને દૂર કરવા માટે જે તારા જીવનમાં અંધકાર પાથરાઈ ગયો છે તેને દૂર કરવા માટે તું આગળ વધતો જા, એટલે કે વિકટ કપરા માર્ગે એટલે ગમે એટલી કઠિન પરિસ્થિતિ હોય તો પણ તું એ પરિસ્થિતિને પાર કરતો જા અને આગળ વધતો જા, એટલે કે ખાંડાને ધારે ને ધારે એટલે કે ખૂબ જ વિકટ માર્ગે એટલે કે સાહસ ભરેલું કાર્ય કરવું, એટલે તું એ વિકટ કપરા માર્ગે ધૈર્ય ધારી ચાલ્યો જા, એટલે કે ધીરજ રાખીને ચાલ્યો જા, દુર્ગમ પંથ કાપે જા, દુર્ગમ એટલે કે કઠિન, તો એ કઠિન માર્ગે તું આગળ વધતો જા। જોઈએ શબ્દાર્થ, ખાંડાને ધારે એટલે કે ઘણા જ વિકટ માર્ગે સાહસ ભરેલું કાર્ય કરવું, ધૈર્ય એટલે ધીરજ હિંમત, ધારે એટલે કે રાખી, ધૈર્ય ધારે એટલે કે હિંમત રાખીને, દુર્ગમ એટલે મુશ્કેલ કઠિન, હિંમત તારી ખોતો ના સ્વાર્થ સામે જોતો ના, એટલે કે તારી હિંમત ગુમાવીશ નહીં અને સ્વાર્થ સામે જોતો નહીં, હિંમત ખોવે એટલે કે નિરાશ થવું, આશા છોડી દે, સ્વાર્થ એટલે કે પોતાનું હિત, શિસ્ત શાંતિને સેવાનો તો પાઠ સૌને આપે જા, દુર્ગમ પંથ કાપે જા, એ નિરાશ થયા વગર તારા જીવનમાંથી સૌને શિસ્ત મળે તેવું અને શાંતિ રાખજે અને સેવાનો બોધ મળે એવું જીવન જીવજે,
એ કઠિન માર્ગે તું આગળ વધતો જા. શિસ્ત શાંતિને સેવાનો, એટલે કે તારા જીવનમાંથી સૌને શિસ્ત શાંતિને સેવાનો બોધ મળે એવું, એટલે કે પાઠ સૌને આપી જાય, એટલે કે બોધ મળે એવું જીવન જીવજે, એટલે કે રાખજે. દુર્ગમ પંથ કાપી જા, એટલે કઠિન માર્ગે તું આગળ વધતો જા. અહીંયા જોઈએ શિસ્ત એટલે કે આજ્ઞા કે નિયમમાં રહેવું, અથવા તો તે મુજબનું વર્તન કરવું કે નિયમબદ્ધ વર્તન. શાંતિ એટલે કે મનને શાંતિ મળે તે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યની સમજૂતી મેળવી ગયા અને સમજી પણ ગયા. તો હવે તમારે પણ તમારી નોટબુકની અંદર કાવ્યની નોંધ કરવાની છે અને તેને સમજવાની પણ છે. ધન્યવાદ.